सो हाय फ्रेंड्स, આજનો વિડીયોનો ટોપિક છે એમાં આપણે એ ચર્ચા કરીશું કે જે ફ્રીચિપ કાર્ડનો વિવાદ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે તો એની રિયાલિટી શું છે. મેં હું ડેઇલી જે અગત્યનો અપડેટ છે ઇન્સ્ટાગ્રામ પેજમાં નાખતો હોઉં છું. હમણાં જ મેં એક ફ્રીચિપ કાર્ડની પોસ્ટ છે તે ઇન્સ્ટાગ્રામ પેજમાં કરી હતી, તો એમાં તમને એ માહિતી જોવા મળી હતી કે હાર્ડ નવા કોઈપણ ફ્રીચિપ કાર્ડ છે તે ઇસ્યુ કરવામાં નહીં આવે. તો ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો છે તે આવી રહ્યા હતા કે શું સર અમે એડમિશન લઈશું સ્કૂલમાં કે કોલેજમાં તો અમને ફ્રીચિપ કાર્ડ મળશે કે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે પણ રિયાલિટી છે એ સમજીશું. તમને લોકોને ખ્યાલ જ હશે કે ફ્રીચિપ કાર્ડની મદદથી તમે કોઈપણ સેલ્ફ ફાઇનાન્સ કે સ્વનિર્ભર કોલેજમાં એડમિશન લેતા હોય તો તમારે જે પણ ટ્યુશન ફી હોય છે એ સરકાર પે કરે છે. એટલે કે વિદ્યાર્થીઓને જેટલી પણ સેલ્ફ ફાઇનાન્સ સ્વનિર્ભર કોલેજોની ફી હોય એ સરકાર દ્વારા પે કરવામાં આવતી હોય છે. વિદ્યાર્થીને એક પણ રૂપિયો છે તે કોલેજમાં ભરવાનો હોતો નથી. હવે 2-3 વર્ષ પહેલાંની વાત કરીએ તો જે ફ્રીચિપ કાર્ડનો નિયમ છે એ કાંઈ એ ટાઈપનો હતો કે જે પણ તમારી ફ્રીચિપ કાર્ડની સ્કોલરશિપ છે એ કોલેજના અકાઉન્ટમાં જમા કરવામાં આવતી હતી. ત્યાર પછી તમારું જે ટ્યુશન ફી છે એ માફ થઈ જતી હતી. હવે 2-3 વર્ષથી નિયમ એ બદલી ગયો હતો કે જે પણ ફ્રીચિપ કાર્ડની તમારી સ્કોલરશિપ હોય છે એટલે કે તમારી જે કોલેજની ફી હોય છે એ વિદ્યાર્થીના અકાઉન્ટમાં જમા કરવામાં આવશે. જેવા વિદ્યાર્થીઓના અકાઉન્ટમાં જમા કરવામાં આવે ત્યાર પછી વિદ્યાર્થીઓને એ સ્કોલરશિપ છે એ ફી છે એ રિસીવ કરી એટલે કે ઉપાડી અને ત્યાર પછી કોલેજમાં જમા કરવામાં આવતી હોય છે. હવે જે રિયાલિટી છે એ સમજી લઈએ. તમે આ નિયમ સમજી ગયા હશે તો અહીંયા તમે જોઈ શકો છો એ ફક્ત એક ડિસ્ટ્રિક્ટ માટે હતું, પરંતુ તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને પણ લાગુ પડતું હતું કે નવસારી સહિત સમગ્ર ગુજરાતમાં એસટીના છાત્રો માટે ફ્રીચિપ કાર્ડ યોજના અમલમાં આવી હતી. જે અંતર્ગત જે છાત્રો અભ્યાસ કરતા હોય તેઓ ડોક્યુમેન્ટ જમા કરાવે તો સરકાર તરફથી સ્કોલરશિપ જે તે કોલેજના ખાતામાં જમા થઈ જશે. એટલે કે છાત્રોના નહીં પરંતુ કોલેજના ખાતામાં સ્કોલરશિપ સીધા જમા કરે છે. પણ આ યોજના બાબતે કેટલીક ખામીઓ સરકાર દ્વારા 2 દિવસ બાદ મિટિંગમાં આ બાબતે ચર્ચા કરવાના હોય. હાલ ફ્રીચિપ કાર્ડ આપવાના બંધ હોવાનો પરિપત્ર આવતા વાલીઓ મુશ્કેલીમાં મુકાય છે. એટલે કે જેવી એડમિશન પ્રોસેસ ચાલુ થઈ છે ગુજરાતમાં 23-24ની સ્કૂલ માટે અને કોલેજ માટે, તો ત્યારે જ નવસારી જિલ્લામાં એ નોટિફિકેશન ડિક્લેર કરવામાં આવી હતી કે અત્યારે કોઈ પણ નવા ફ્રીચિપ કાર્ડ છે તે ઇસ્યુ કરવામાં નહીં આવે. એટલે ઘણા બધા વાલીઓ અને વિદ્યાર્થીઓ છે પરેશાન થયા હતા, કારણ કે જો નવા ફ્રીચિપ કાર્ડ ઇસ્યુ કરવામાં નહીં આવે તો ઘણા બધા વાલીઓને અને વિદ્યાર્થીઓને જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ઘણી બધી ફી હોય છે તે ભરવી પડતી હોય છે. તો અત્યારે જે પણ નિયમ છે એમાં હાલ સ્થગિત કરવામાં આવ્યો છે. હવે જે નવો પરિપત્ર આવશે ત્યાર પછી તમને એને જે માહિતી છે તે આપશે અને જેવી માહિતી આવશે એટલે ઇન્સ્ટાગ્રામ પેજમાં અપડેટ છે તે કરી દઈશ. અભ્યાસ શરૂ થયાના પ્રથમ દિવસે જ ફ્રીચિપ કાર્ડ આપવાનું સ્થગિત કરી દેતા વાલીઓ કેવી રીતે ફી ભરશે તેની ઉપર વિવાદ છે તે કરવામાં આવ્યો છે. એટલે કે અત્યારે હાલ એના પર કોઈ નિર્ણય છે તે નથી કરવામાં આવ્યો. 2 દિવસની મિટિંગ થશે. મિટિંગ પછી એનો ઠરાવ ડિક્લેર કરવામાં આવશે. ઠરાવ ડિક્લેર કરવામાં આવશે ત્યાર પછી ફાઇનલ માહિતી છે તે મૂકવામાં આવશે. હાલ ફ્રીચિપ કાર્ડ આપવાનો નિર્ણય કેન્દ્રીય કમિટી દ્વારા રિવાઇઝ કરવાનો હોય, એટલે કે નિયમમાં ચેન્જીસ કરવાનો હોય. હાલ પૂરતા ફ્રીચિપ કાર્ડ આપવાનું સ્થગિત છે તે કરવામાં આવ્યું છે. સ્કોલરશિપની કામગીરી યથાવત રહેશે. એટલે કે સ્કોલરશિપનો ફોર્મ ભરવાની પ્રોસેસ છે તે ચાલુ રહેશે. ફ્રીચિપ કાર્ડ સ્કોલરશિપ ઉપર મેં સ્પેશિયલ વિડીયો બનાવેલ છે કે ફ્રીચિપ કાર્ડના વિદ્યાર્થીઓને સ્કોલરશિપનું ફોર્મ કઈ રીતે ભરવું જોઈએ. જે વિડીયો તમને ફ્રીચિપ કાર્ડના પ્લેલિસ્ટમાં અને સ્કોલરશિપના પ્લેલિસ્ટમાં મળી જશે. આ ઉપરાંત પણ એડમિશન સ્કોલરશિપના હોસ્ટેલ રિલેટેડ તમામ વિડીયો આ ચેનલમાં આવતા હોય છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2 દિવસ તમારી મિટિંગ છે એની પ્રોસેસ થશે. 2 દિવસ બાદ મિટિંગમાં નક્કી થશે એ મુજબ અમલીકરણ છે તે કરવામાં આવશે. તો અત્યારે જે પણ નિયમ છે નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે અને આ ઉપરાંત પણ જે તમામ એસસી અને એસટી કેટેગરી ગુજરાતના વિદ્યાર્થીઓ છે તમામ વિદ્યાર્થીઓને પણ લાગુ પડશે. તો અત્યારે હાલ મિટિંગની પ્રોસેસ ચાલુ છે. મિટિંગ ત્યાં પછી કેન્દ્રીય સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા નવો પરિપત્ર ડિક્લેર કરવામાં આવશે. જેવો ડિક્લેર કરવામાં આવશે ત્યારે નિર્ણય શું આવ્યો છે એના પર પણ હું વિડીયો છે તે બનાવી દઈશ. તો હાલ વિદ્યાર્થી મિત્રોને જે પણ વર્ષ 2023 કોલેજમાં અથવા સ્કૂલમાં એડમિશન લેશે તો એને એ ચિંતા કરવાની જરૂરત નથી કે તમારે ફ્રીચિપ કાર્ડ છે તે નહીં અમલ થાય. ફ્રીચિપ કાર્ડનો લાભ તો તમને 100% મળશે. ફ્રીચિપ કાર્ડની મદદથી તમે એડમિશન પણ મેળવી શકો અને ફ્રીચિપ કાર્ડની સ્કોલરશિપ પણ તમે મેળવી શકો છો. એટલે તમારે એ ચિંતા કરવાની જરૂરત નથી. મેં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી હતી તો ઘણા બધા વિદ્યાર્થીઓને કોમેન્ટ અને પ્રશ્નો આવ્યા હતા કે સર શું ફ્રીચિપ કાર્ડ બંધ થઈ જશે. ફ્રીચિપ કાર્ડ બંધ થવાની શક્યતા નથી. તમારે એ ચિંતા કરવાની જરૂરત નથી. તો આ જે રિયાલિટી છે તમે સમજી ગયા હશે. આ ઉપરાંત પણ આની કોઈ પણ અપડેટ આવતી હશે તો એના પર પણ હું વિડીયો બનાવતો રહીશ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.